जय माताजी मित्रों, આપણે ડેમોમાં ટેક્સ એનિમેશન વાળું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ લિંક આપેલી છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ પર પણ તમે મને ફોલો કરી શકો છો। હજુ સુધી તમે વિડીયોને લાઇક ના કરી હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો અને વિડીયો સારો લાગે ખરાબ લાગે મિત્રો કમેન્ટ કરજો। તો ચલો હવે આપણે અલાઇટ મોશન એપ ઓપન કરીશું। મિત્રો એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે, પ્લસનું આઇકન દબાવી દેવાનું। આપણે ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું એટલે પેનવાળા આઇકન પર ટચ કરી દઈશું મિત્રો। 1080 તેવી ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું। આપણે પહેલાં મિત્રો આપણે એક સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દઈશું। ઓડિયોમાંથી લઈ શકીએ છીએ મિત્રો અને ઇમેજ એન્ડ વિડીયોમાંથી એક્સ્ટ્રા ઓડિયો કંઈ સોંગ લઈ શકીએ છીએ મિત્રો। હું ઇમેજ એન્ડ વિડીયોમાંથી લઈ લઉં છું મિત્રો। વિડીયો લીધા પછી 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો। એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું, વિડીયો પર ટચ કરવાનું, ડિલીટનું ઓપ્શન દબાવી દેવાનું મિત્રો। આપણું MP3 સોંગ આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે એક ફોટો એડ કરી લેવાનો। ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું, વ્યુઅરમાં જવાનું મિત્રો। આપણે ફોટો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ આને થોડો ઝૂમ કરી લેવાનો ફોટાને મિત્રો। આ રીતે પહેલા નંબરના ઓપ્શન પર જે આ રીતે ઉપર સેટ કરી લઈશું મિત્રો। બેક જવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટા પર ટચ કરીશું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે એક શેપ લઈ લઈશું। શેપ લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું અને આ શેપ લઈ લેવાનું મિત્રો। આ રીતે શેપને મોટો કરી લઈશું। આપણે કલર એન્ડ ફિલ પર જવાનું, કલર આપણે વ્હાઇટ કરી લેવાનો મિત્રો। બેક જવાનું મિત્રો, ઇફેક્ટ પર જવાનું મિત્રો, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો। બ્લર વાળા પર જવાનું, ગેસિંગ બ્લર પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું, આ રીતે આપણે વધારી લેવાનું મિત્રો, એટલે આપણો શેપ બ્લર થઈ જશે મિત્રો। બેક જતું રહેવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, શેપના આ રીતે આપણે સેટ કરી લઈશું। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ થોડું ઝૂમ કરી લેવાનું મિત્રો। બેક જતું રહેવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, શેપ પર ઓકે આપવાનું, ઓપ્શન દબાવી દેવાનું, શેપ પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે ફોટામાં ઇફેક્ટ લગાવીશું। ફોટા પર ટચ કરવાનું મિત્રો, ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, સ્વિંગવાળા ઓપ્શન પર ઓકે આપીશું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું, ફ્રીક્વન્સી આપણે 10 કરી લઈશું, 0.10 કરી લઈશું મિત્રો। એંગલ પર આપણે -4 કરી લેવાનું મિત્રો। આપણે એંગલ 2 પર જવાનું મિત્રો, +4 કરી લેવાનું મિત્રો। બેક જતું રહેવાનું મિત્રો, આપણી ઇફેક્ટ લાગી ગઈ છે। હવે મિત્રો આપણે ટેક્સ લખીશું। ટેક્સ લખવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ટેક્સવાળા પર ઓકે આપી દેવાનું અને ટેક્સ લખી લેવાના મિત્રો। ઉપર 5 લાઈન પર ઓકે આપી દેવાનું મિત્રો, એટલે ટેક્સ વચ્ચે આવી જશે આપણા। ઉપર કલરવાળા પર ઓકે આપવાનું મિત્રો, કલર આપણે બ્લેક કરી લેવાનો। 18 પીટી લખેલું તેના પર જઈ ફોન્ટની સાઇઝ વધારી લઈશું મિત્રો। આ રીતે રોબોટ રેગ્યુલર પર જઈ ફોન્ટ પણ ચેન્જ કરી લેવાના મિત્રો। આપણે ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, આ રીતે આપણે નીચે સેટ કરી લઈશું ટેક્સને। બેક જવાનું મિત્રો, આપણી લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લઈશું પહેલાં મિત્રો। મારી લાઈન આટલા સુધી છે મિત્રો। લાઈન પર ટચ કરવાનો, ઓપ્શન દબાવી દેવાનું, લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો।
હવે મિત્રો આપણે ટેક્સ્ટમાં ઇફેક્ટ લગાવીશું। ઇફેક્ટ લગાવવા માટે લાઇન પર ટચ કરવાનું મિત્રો, ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો। પ્રોસીડ્યુલર વાળા પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટ્રેપ્સ વાળા પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું। કાઉન્ટ આપણે 0.5 રાખીશું મિત્રો। વિડ્થ વાળા પર ઓકે આપવાનું મિત્રો। 0.16 કરી લઈશું મિત્રો આપણે। એંગલ પર ઓકે આપીશું। એંગલ 45 રાખવાનું મિત્રો આપણે। સ્પેસ વાળા પર ઓકે આપી દેવાનું। લાઇનની થોડું આગળ આવી જવાનું મિત્રો, આટલે પ્લસનો આઇકન આપી દેવાનું આપણે। 0.70 કરી લેવાનું મિત્રો આપણે। છેલ્લે જતું રહેવાનું મિત્રો, પ્લસનો આઇકન આપી દેવાનું। 1.40 કરી લેવાનું મિત્રો આપણે। કલર વાળા પર ઓકે આપીશું મિત્રો। કલર આપણે લાલ કરી લઈશું। બીજા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે કલર કાટો કરી લેવાનો મિત્રો આપણે। બેક જતું રહેવાનું, નીચે જવાનું મિત્રો આપણે। સ્મૂથ વાળા પર આપણે 20 કરી લઈશું। બેક જવાનું મિત્રો, ફરીથી ટેક્સની લાઈન પર ઓકે આપવાનું, ઇફેક્ટ પર જવાનું, એડિટ પર ઓકે આપીશું મિત્રો। નીચે જવાનું, ટેક્સ વાળા પર ઓકે આપી દેવાનું। ટેક્સ ટ્રાન્સફોર્મ પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું। ટેક્સ ટ્રાન્સફર પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાર્ટ વાળા પર ઓકે આપીશું મિત્રો। લાઇનની પહેલાં આવી જવાનું મિત્રો, પ્લસનો આઇકન આપી દેવાનું મિત્રો અને વચ્ચે જતું રહેવાનું। પ્લસનો આઇકન આપી દેવાનું મિત્રો આપણે। 100 કરી લેવાનું મિત્રો આપણે। નીચે જવાનું મિત્રો, લેટરની નીચે આપણે કોમ્પોનેન્ટ કરી લેવાનું મિત્રો। ઓફસેટ વાળા પર ઓકે આપીશું। એક્સમાં આપણે -1 કરી લેવાનું મિત્રો। વાય વાળા પર ઓકે આપીશું। -માં 63 કરી લેવાનું મિત્રો આપણે। નીચે જવાનું મિત્રો, એંગલ પર ઓકે આપવાનું, લાઇનની પહેલાં આવી જવાનું મિત્રો। પ્લસનો આઇકન આપી દેવાનું મિત્રો। પ્લસમાં 106.1 કરી લઈશું મિત્રો આપણે। લાઇનની થોડું આગળ જતું રહેવાનું મિત્રો, આટલું પ્લસનો આઇકન આપી દેવાનું મિત્રો। -માં 34.5 કરી લેવાનું મિત્રો આપણે। થોડું આગળ જતું રહેવાનું મિત્રો, પ્લસનો આઇકન આપી દઈશું। -માં 0.2 કરી લેવાનું મિત્રો આપણે। નીચે જવાનું મિત્રો આપણે, સ્ટ્રેચ વાળા પર ઓકે આપી દેવાનું। -માં 1 કરી લેવાનું મિત્રો। -1.00 કરી લેવાનું મિત્રો। નીચે જવાનું મિત્રો આપણે, ઓવર રીડ ફિલ કલર પર આપણે ઓન કરી લેવાનું મિત્રો। ઇઝીના બાજુ ઇનના આ બાજુ કરી દેવાનું મિત્રો, આઉટના આ બાજુ કરી દઈશું। ઓવરલેપ પર ઓકે આપી દેવાનું મિત્રો। 572 કરી લઈશું મિત્રો આપણે। નીચે જવાનું મિત્રો, ટ્રાયેંગલ કરી લેવાનું આપણે। બેક જતું રહેવાનું મિત્રો, કલર વાળા પર ઓકે આપીશું મિત્રો। કલર બ્લેક જ રાખીશું આપણે। બેક જતું રહેવાનું, આપણી ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો।
મિત્રો બીજી લાઈન લખવા માટે પહેલી લાઈન પર ટચ કરીશું, કોપીવાળા પર જઈશું, કોપી લેયર કરવાનું, ફરીથી કોપીવાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો, લાઈન પર ટચ કરવાનું, એડિટ પર જવાનું, લાઈન કટ કરી અને બીજી લાઈન લખી લઈશું મિત્રો આપણે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. આપણી લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લઈશું આપણે. મારી લાઈન આટલા સુધી છે મિત્રો. લાઈન પર ટચ કરવાનું, સ્પીડવાળા પર જવાનું, ઓપ્શન દબાવી દેવાનું, લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો. કોપીવાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું, લાઈન પર ટચ કરવાનું, એડિટ પર જવાનું મિત્રો, લાઈન કટ કરી અને બીજી લાઈન લખી લેવાની મિત્રો આપણે. તેના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. આ રીતે આપણે કોપી પેસ્ટ કરીને લખી લેવાનું મિત્રો. હવે મિત્રો આપણે પાર્ટિકલ લગાવીશું. પાર્ટિકલ લગાવવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિન્ડોમાં જવાનું, વ્યૂ ઓલમાં જવાનું મિત્રો આપણે. મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું. પાર્ટિકલ રીતે આપણે પ્લસનું આઇકન દબાવી દઈશું મિત્રો આપણે. ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો. ફિલ સ્ક્રીન કરી લેવાનું, બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, લાઇટિંગ પર જવાનું, સ્ક્રીન કરી લેવાનું મિત્રો. વધારાના ભાગ હોય કટ કરી લેવાનો મિત્રો આપણે. પાર્ટિકલ પર ઓકે આપવાનું મિત્રો, ઓપ્શન દબાવી દેવાનું એટલે કટ થઈ જશે મિત્રો. આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે મિત્રો. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને. જય માતાજી.